માણાને અમે કાંસા હે ભાઈઓ બહેનો તમે ગુરુ કરો ગુરુ માણા વળી શું કે રાધી બાટે દાડા ઊભો રહે સાત ચેડે કામરા હલ પડ્યો છે પછી તો કેવી સોચ તો લાગી રહે હમણ તે કરવાનું છે હમણ કરે મતલબ તે ધારવું છે ધ્યાન સંગ કરવો છે પૃથ્વી વિષ્ણુનો સંગ કરે પણ સોચ ઝૂકીને જોઈ તો મતલબ પૃથ્વી વિષ્ણુ મને કે શું રાશે ભાઈ ધારે વાટે ધ્યાન તેરે ભુએ જો આહી જો
આ